હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ ગીતા ફૂડ વિથ ફેમિલી. તો આજે આપણે બનાવીશું સુરતની રાંદેરની પ્રખ્યાત આલુપૂરી. જો તમે ના ખાધી હોય તો કરજોથી ટેસ્ટ કરજો. તો આજે આપણે આ રેસીપી બનાવીશું ઘરે, એકદમ ટેસ્ટી. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં લઈ લીધા છે 2 બટેકા, લીધું છે કોકમ, અને પછી આપણે લીધા છે સફેદ વટાણા, જેને મેં પલાળી દીધા હતા 1 રાત માટે. તમે એને 2-3 કલાક ગરમ પાણીમાં પણ પલાળી શકો છો. તો બધું હવે આપણે બોઇલ કરીશું. તો પહેલાં આપણે ગરમ પાણીની અંદર આ કોકમને પલાળી દઈશું, જેથી કરીને એકદમ સોફ્ટ થઈ જાય, અને પછી આપણે એને પીસવાનું છે. નેક્સ્ટ પછી આપણે બટેકાને બોઇલ કરવા મૂકી દઈશું, અને વટાણાને પણ બોઇલ કરીશું, અને એની અંદર 1 ચમચી નમક એડ કરીશું આપણે. હવે આપણે જે મેંદાનો લોટ લીધો છે 1 બાઉલ 250 ગ્રામ જેટલો છે, તો એને હું ચાળી લઈશ અને સરસ રીતે ચેક કરી લઈશું. પછી આપણે એની અંદર એડ કરીશું 1/2 ચમચી નમક અને 1 ચમચી તેલ, અને સરસ મિક્સ કરી આપણે એને બાંધી લેવાનો છે. જે નોર્મલ લોટ આપણે બાંધીએ છીએ રોટલીનો, એવી જ રીતે આપણે આ મેંદાનો લોટ બાંધી લેવાનો છે સરસ. તો આટલી ક્વોન્ટિટીથી તમને 3 થી 4 લોકોને થઈ રહેશે, એટલે આલુપૂરી, અને એટલા લોટથી તો 4 જણને થાય એટલે આલુપૂરી બનશે. તો અહીંયા લોટ બંધાઈને રેડી છે. હવે હું એને સાઈડ પર કરી દઈશ ઢાંકીને, અને ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈએ. તો અહીંયા એક તવલી લઈશ, એની અંદર આપણે એડ કરીશું તેલ. તો આપણે તેલ ગરમ થાય એટલે તરત જ એમાં જીરું એડ કરીશું, પછી એડ કરીશું હળદર અને હિંગ. સાથે એડ કરીશું આપણે 2 સૂકલ મરચાં, 1 તમાલપત્ર. તો આપણો વઘાર સરસ થઈ જાય એટલે પછી આપણે એમાં તરત એડ કરીશું ઝીણા કટ કરેલા કાંદા. મેં અહીંયા 1 મોટો કાંદો ઝીણો કટ કર્યો છે. એને થોડી વાર કૂક થવા દઈશું. પછી આપણે એડ કરીશું લીલા મરચાં અને આદુની પેસ્ટ. એમાં આપણે લસણ એડ નથી કર્યું. અને હવે આપણે તરત જ એને સરસ મિક્સ કરી લઈશું, અને પછી એડ કરીશું ટમેટો. તો મેં અહીંયા 1 મોટું ટમેટું ઝીણું કટ કરી લીધું છે, એને પણ હું એડ કરીશ. એ મિક્સ થઈ જાય એટલે આપણે એને હવે સૂકા મસાલા એડ કરીશું એની અંદર બીજા. તો પહેલાં આપણે એડ કરીશું ધાણા પાવડર 1 ચમચી, પછી એડ કરીશું 2 ચમચી જેટલું સૂકલ લાલ મરચું, અને પછી એડ કરીશું 1 ચમચી ગરમ મસાલો. તો આપણું મરચું પાવડર આપણે ટેસ્ટ પ્રમાણે એડ કરીશું, અને પછી તરત જ આપણે એડ કરીશું જે બોઇલ કરીને રાખેલા હતા આપણા પીળા વટાણા એ. તો એ સરસ રીતે બોઇલ થઈ ગયા હતા 3 સીટીમાં. તો હવે આપણે એને મિક્સ કરી દઈશું અને થોડી વાર હલાવી. પછી આપણે જે બટેકા રાખ્યા હતા બોઇલ કરીને 2, એને કટ નહીં કરીએ, આવી રીતના ભાંગી અને પછી એની અંદર એડ કરીશું, અને ગેસની ફ્લેમ હાઈ રાખીશું. અને આવી રીતના કોઈ આખું બટેટું હોય તો એને આપણે બીજું કોઈ એક્સ્ટ્રા પાણી એમાં એડ નહીં કરીએ, કારણ કે મેં બોઇલ કરતી વખતે વટાણાની અંદર થોડુંક પાણી રાખેલું હતું, એને જ આપણે વાપરીશું. પેસી લઈશું અને પછી ઉપરથી એડ કરીશું આપણે નમક. તો ટેસ્ટ પ્રમાણે નમક એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી અને કૂક થવા દઈશું થોડી વાર માટે ઢાંકીને. ત્યાં સુધી સાઈડમાં આપણે ચટણી બનાવી લઈશું. તો અહીંયા કોકમ આપણું સરસ રીતે પલળી ગયું છે. તો હું બધું એને મિક્સરમાં પીસી લઈશ. નીચે જે પાણી રાખેલું છે એ નહીં યુઝ કરીએ, કારણ કે એની અંદર કોઈ કાકરી હોય. તો આપણે થોડુંક પાણી એડ કરી અને એને પીસી લઈશું. તો અહીંયા આપણી ચટણી બનીને રેડી છે કોકમની. બીજી કોઈ વસ્તુ એડ નથી કરવાની, ફક્ત પાણી એડ કરી અને પીસી લેવાની છે. તો તમને કોકમ ઇઝીલી બજારમાં મળી જશે. પછી આપણે એડ કરીશું લીલા મરચાં, આદુ, થોડુંક એડ કરીશું નમક, અને પછી ઉપરથી એડ કરીશું જીરું અને ફ્રેશ ધાણા. તો આપણે એને પણ થોડુંક એવું પાણી એડ કરી અને પીસી લઈશું. જે આપણે ગ્રીન ચટણી બનાવવા માટે તીખી,
તો તમે જોઈ શકો છો અહીંયા પીસાઈને રેડી છે આપણી ગ્રીન ચટણી બનીને. તો એકદમ ગ્રીન કલર આવ્યો છે અને સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો એને સાઈડ પર કરી લઈશું. તો આપણી બંને ચટણી રેડી છે. તો ચેક કરી લઈશું. તો આ બાજુ પણ આપણું આલુ વટાણાનું શાક બનીને રેડી છે. તમે જોઈ શકો છો એકદમ સ્ટફિંગ આપણું જે પૂરી ઉપર નાખવાનું છે એ બની ગયું છે. હવે ઉપરથી થોડાક એવા ફ્રેશ ધાણા એડ કરીશ અને 1 મિનિટ જેવું રહેવા દઈ અને ગેસની ફ્લેમ બંધ કરીશું. જે ઠંડુ થશે એટલે થોડુંક વધારે ઘાટું થઈ જશે, એટલે હવે આપણે એને લઈ લઈશું. તો અહીંયા આપણો હવે લોટ જે છે બાંધીને રાખેલો એ કૂણવાઈને રેડી છે. સરસ રીતે સોફ્ટ થઈ ગયો તમે જોઈ શકો છો. હવે હું ઉપર એડ કરીશ થોડુંક એવું તેલ અને 2 હાથની મદદથી સરસ રીતે એને મસળી લઈશ, જેથી કરીને આપણી પૂરી એકદમ સરસ બને. તો તમે જોઈ શકો છો મેં અહીંયા સરસ રીતે આપણો લોટ કૂણવી લીધો છે અને હવે એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે એને 5 લોયા બનાવી લઈશું અને પછી આપણે એને વણી લેવાના છે. તો મેં અહીંયા બધા લોયા બનીને રેડી છે. તો ગોળણા બનાવી લીધા છે મેં આવી રીતના. તો એની સાઈઝ તમે નાની મોટી રાખી શકો છો. તો હવે હું એને કોરો લોટ હોય છે મેંદાનો, અથવા મેંદાનો ના હોય તો તમે ઘઉંનો પણ એને કોટ કરી અને આવી રીતના વણી લેવાની છે. તો જે આપણે નોર્મલ નાસ્તા માટે પૂરી બનાવતા હોઈએ છીએ એવી જ પૂરી બનાવી લેવાની છે, રોટલી જેવી જ પતલી પતલી. તો આપણે આ એની સાઈઝ જે છે થિકનેસ એકદમ પતલી જ રાખીશું, બહુ જાડી નહીં રાખીએ, કારણ કે આપણે એને કાચી પાકી તળવાની હોય છે એટલે બહુ જાડી નહીં રાખીએ. તો હવે હું મારી પાસે એક આવ્યું રાઉન્ડ શેપમાં જે કેટલી હોય એનું ઢાંકણ છે, એનાથી હું એને શેપ આપી દઈશ. તો તમે જોઈ શકો છો આવી રીતના ધીમે ધીમે પૂરીનો શેપ આપી દેવાનો છે અને જે ફરતી એક્સ્ટ્રા લોટ છે એને આપણે કાઢી લઈશું. તો આવી રીતના રાઉન્ડમાં આપણી બધી પૂરી બનીને રેડી છે. તો તમે આ પૂરી એક એક વણીને પણ બનાવી શકો છો, પણ આવી રીતના બનાવવાથી ફટાફટ બની જશે. જોઈ શકો છો અહીંયા આવી રીતના રાઉન્ડ શેપમાં સરસ પૂરી બનીને રેડી છે. તો હવે બીજી પૂરી પણ આવી રીતના આપણે બનાવી લઈશું એકસાથે. તો બધી પૂરી આપણે બની જાય પછી જ આપણે એને તળવાની છે, થોડી થોડી પૂરી નહીં તળીએ. તો આવી રીતના હું બધી પૂરી વણી લઈશ અને પછી આપણે એને ગરમ તેલમાં તળવાની છે. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ રાઉન્ડ શેપમાં આપણી પૂરી બનીને રેડી છે. તો હું ઉપરનો એક્સ્ટ્રા ભાગ કાઢી લઈશ અને આપણી બધી પૂરી બનીને રેડી છે. તો આવી પતલી રાખવાની છે. તો અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણું તેલ ગરમ થાય એટલે આપણે જે નોર્મલ પૂરી તળતા હોઈએ છીએ એ રીતના તળી લેવાની છે. બસ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે એને લાલ નથી કરવાની, આવી રીતના બંને સાઈડ ચેન્જ કરી અને કાચી પાકી તળી લેવાની છે. આપણે લાલ નથી થવા દેવાની નહીં. થોડીક પૂરી આપણી ફૂલશે પણ કોઈ વાંધો નહીં. આપણે હવે એને ઝારાની મદદથી કાઢી લઈશું. જોઈ શકો છો આવી રીતના આપણી બધી પૂરી તળી લેવાની છે. તો મેં બીજી પૂરી પણ તળી લીધી છે અને 2-3 વાર જ સાઈડ ફેરવી લઈશું, જેથી કરીને એ લાલ ન થઈ જાય. તો આવી રીતના ટર્ન કરતા જઈશું અને તળી લઈશું. તો એને થોડીક કાચી રાખીશું આપણે. તો મેં બધી પૂરી અહીંયા તળી લીધી છે તમે જોઈ શકો છો. અને થોડીક હવા ભરેલી પૂરી હોય ફૂલેલી તો એને આવી રીતના પ્રેસ કરીશું એટલે બધી હવા બહાર નીકળી જાય અને આપણી પૂરી સરસ સોફ્ટ બની જાય. તો હવે અહીંયા આલુ પૂરી સર્વ કરવા માટે બધી સામગ્રી બનીને રેડી છે. આ છે આપણું આલુ મટરનું શાક, આ છે ગ્રીન ચટણી, કોકમની ચટણી, અહીંયા કાંદા ઝીણા લાંબા લાંબા કટ કરેલા, સેવ અને ચાટ મસાલો, સાથે આપણી મેંદાની પૂરી. તો આટલી વસ્તુ જોશે આપણે. તો હવે આપણે પૂરી કેવી રીતના સર્વ કરવી એ જોઈએ. તો આ રીતના મેં એક પ્લેટ લીધી છે, એની અંદર આપણે જે પૂરી બનાવીને રાખેલ છે એ એડ કરીશું. પછી ઉપરથી આપણે એડ કરીશું આપણું આલુ મટરનું શાક, જે સ્ટફિંગ બનાવીને રાખેલું છે એ. પછી આપણે એડ કરીશું કોકમની ચટણી. તો કોકમની ચટણી એકદમ થોડી એવી નાખીશું જેથી કરીને ખાટું ન લાગે અને સરસ ટેસ્ટ આવે, વધારે નહીં નાખીએ.
ગ્રીન ચટણી નાખીશું. ગ્રીન ચટણી આપણે ટેસ્ટ પ્રમાણે એડ કરીશું. જો બાળકો ખાતા હોય તો વધારે તીખી નહીં બનાવીએ. પછી એડ કરીશું આપણે જે કાંદા કટ કરીને રાખેલા છે એ. તો તમે કાંદા ઝીણા કટ કરી શકો છો અથવા સ્લાઇસ કરી શકો છો આવી લાંબી લાંબી. પછી આપણે એડ કરીશું જે સેવ. તો તમે કોઈ પણ સેવ લઈ શકો છો અથવા પાપડીનો જે ભૂક્કો આવે છે એ લઈ શકો છો. હવે એની ઉપર એડ કરીશું ચાટ મસાલો અને લીલા ફ્રેશ ધાણા. તો આપણે આ આલુપૂરી બનીને રેડી છે. તમે જોઈ શકો છો કેટલી સરસ ટેસ્ટી અને ક્રન્ચી ને આપણી જે પૂરી સોફ્ટ અંદરથી છે પણ ખાવામાં એકદમ ક્રન્ચી લાગશે. તો ટોટલ વસ્તુ આમાં એડ થઈ છે અને હવે આપણે એને ટેસ્ટ કરીશું કે આપણી આલુપૂરી કેવી બની છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કેટલી સરસ ઘરે બનાવેલી આપણી આલુપૂરી બનીને રેડી છે. તો આ લાઈવ આપણી રાંદેરની પ્રખ્યાત આલુપૂરી ઘરે બનાવી શકીએ. તો ચાલો જોઈએ. તો ફ્રેન્ડ્સ આ છે અમારા સબસ્ક્રાઈબર બધા જેને આલુપૂરીની કમેન્ટ કરી હતી. તો રિદ્ધિ, નિધિ, યુગ ટેસ્ટ કરીને બતાવો તો કે આલુપૂરી કેવી બની છે. જરા ટેસ્ટ કરો તો તમે જોઈ શકો છો અહીંયા લાઈવ આલુપૂરી ટેસ્ટ કરી રહ્યા છે. ઓસમ આલુપૂરી મજા આવી ગઈ ખાવાની. મસ્ત છે. ખાવાની મજા આવી ગઈ. જો હજી તમે આમાં સેવ પ્લસ ચીઝ એડ કરો તો બહુ મસ્ત લાગશે. તો આપણે હજી વધારે ટેસ્ટ કરીશું. બીજી આલુપૂરી બની રહી છે લાઈવ. તો ફ્રેન્ડ્સ અત્યારે આ ડેમો છે અને એ લોકોને ખૂબ જ મજા આવી છે. તો ઓકે. તો ફ્રેન્ડ્સ તમે પણ મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારો આલુપૂરીનો વિડીયો કેવો લાગ્યો. તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. ટેક કેર.